માં ક્યારે આવે? જેથી દુઃખ પડે ને, જેથી ઢીંગાણાના ઢોલ વાગતા હોય તેથી જયારે મર્દ માણા નીકળી જાય, એના નાના બાળકોને ઘોડીએ હુર આવે ને ત્યારે શું ગાવામાં આવે? હેજી બાળક પોટે ઘોડીએ ને એનો બાપ ઢીંગાણે જાય. હેજી બાળક પોટે ઘોડીએ ને એનો બાપ ઢીંગાણે જાય. ધર્મ કાજે હેજી બાપજી એનો ધર્મ કાજે, હેજી બાપજી એનો જય ચિતાએ ચડે. ઉઘાડી તું રાખવા ડેલી, ઓડલમાં તું આવજે વેલી. ઉઘાડી તું રાખવા ડેલી, ચામુંડા તું આવજે વેલી. જેથી આવું ધર્મનું કામ કરવા માટે છે ને બાપ, તેથી એવા મર્દવાણા કહેતા હોય કે હે માં જોજે, હું તો ધર્મ ને કાંઠે ખપી જવાનું છું, મારું લીલું માથું ઉતારી દેવાનું છું, હવે મારા છોરુડાની તું લાજ રાખી લેજે માં. એવા મર્દો માણસના ઇતિહાસ નામમાં લખાઈ ગયા છે, અમર કરી દીધા છે માવતીએ નામ એના. જયારે દિલથી નાભીથી માને યાદ કરો ને બાપ, એ કોઈ જગતમાં એવું કોઈ કામ એવું નથી. તમારી મહેનત અને તમારી ધગજ હોય ને બાપ, અને દેવનો આશીર્વાદ હોય ને તો એના બાપની તાકાત નથી તમને કોઈ હેઠા પાડી શકે. મહેનત કરો, દોડો અને માના આશીર્વાદ લો. રોજ ઉઠીને મા બાપને આશીર્વાદ લો, દેવના આશીર્વાદ લો. સફળતા મળે અને મળે. દેવ એમ કહે છે ને બાપ જગતમાં, દેવ મોટી નથી, તમારો ભરોસો મોટો છે. ભરોસો છે તો ઈશ્વર છે, નકર નથી. એટલે આપણે ભરોસો રાખીએ છીએ એટલે આપણને મૂર્તિમાં પણ ઈશ્વરનું સ્વરૂપ દેખાય છે, માનું સ્વરૂપ દેખાય છે. એટલે આપણે શું કેવું પડે માને? તારા સિવાય આધાર મારું કોણ જગમાં ઈશ્વરી, પરગટ રહી પરમાણમાં તું આપજે પરમેશ્વરી. છોરું કછોરું થાય માં તું વખત વેલી આવજે. પેળી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે માં, લાજ મારી રાખજે. આવી ઉભો તમ આંગણે રાહુલ રુધિએ ઘણી, નવખંડની તળિયાણ પણ ચિંતા તને છોરું તણી. સંભળાવતી અવકાશને મુજ ખોરડો દીપાવજે. પેળી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે માં, લાજ મારી રાખજે. થડ થડ વસે નેહડે નગર, ડુંગર તારો દરબાર છે. બ્રહ્મા શિવા વિષ્ણુ વિધાતા તુજથી સંસાર છે. શક્તિ સ્વરૂપા સર્વદા માય ભય પદ તું આપજે. પેળી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે માં, લાજ મારી રાખજે. પણ જોને ઈ છોરું ઈ કરે પોકાર. હે મારી ચોટી લાવાળી મારી માવડી, અરે રે તું તો મોઢું ના કરજે મારી માં. હે નાના નાના પોહુડા હે તુજને કાયમ યાદ કરે. હે તું તો બેઠી નહીં રેતી માડી તું મઢડે, અરે રે તું તો ઝાલજે મારો હાથ. જગદંબાને આપણે યાદ કરીને આવી નાભીથી પોકાર કરીને માં કદાચ માં હાથમાં પાતાળમાં હોય કે ચોટીલાના ડુંગરમાં ગળધરના પાતાળમાં હોય ખોડિયાર, કે ભગુડાની મોગલ હોય કે આવડ પીથળ ગમે એમાં દેવ હોય, 64 જોગણીયું હોય, અને જો નાભીનો હાથ કરો અને બાપ જો પાતાળમાંથી બેઠી ન થાય તો જગતમાં માર પણ મટી જાય. હો બાપ એટલે ભરોસો ને વિશ્વાસ રાખો બાપ. જગત ભરોસાથી કાયમ છે, મહેનતથી કાયમ છે. જગતમાં બધું જ શક્ય છે, શક્ય અશક્ય કોઈ વસ્તુ છે જ નહીં. એટલે ભક્તિ કરો, માની ભક્તિ કરો અને મહેનત કરો. સફળતા મળશે મળશે ને મળશે. મારી આ ખોડિયાર ને ચામુંડ ને ભગવતી બધા જ સફળતા આપશે આપશે ને આપશે. આવા મારી વાત તમને સારી લાગી હોય તો તક્ષભાઈને ફોલો કરજો, લાઈક કરજો અને એમના લાઈફને આગળ વધારજો. જય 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 માતાજી.